ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે મંગલ આરતી કરતા હોઈએ કે તુલસી આરતી કરતા હોઈએ કે ગુરુ પૂજા કરતા હોઈએ, ત્રણેયમાં એક ધ્યાન રાખવા વાળી બાબત છે કે લાઈક એક તો છે કે ઘંટડી જે આપણે પકડીએ ને એમાં હાથ નીચો ના હોવો જોઈએ. હાથ જે છે આપણા કમર જે છે એનાથી ઊંચો હોવો જોઈએ, રાઈટ? એટલે નીચેનો ભાગ જે છે આપણો એ અશુદ્ધ કરાય છે, એટલે આપણો હાથ ઉપર હોવો જોઈએ. ઇવન તુલસીજી પણ રાખ્યા હોય તો એ પણ એનું એલિવેશન જે છે એ આપણી નાભીથી ઉપર હોવું જોઈએ. સો પ્લીઝ ટેક અ નોટ ઓફ ઇટ. અને તમે ઘરે કરતા હો ત્યારે પણ એવું નથી કે પ્રભુજી થોડુંક વોઇસ વધારજો ને, સંભળાતું નથી. હા, હરે કૃષ્ણ. તો જે ઘંટડી આપણે વગાડીએ છીએ એ આમ હાથ સીધો રાખીને નીચે રાખીને નહીં, હાથ જે છે આપણે ઊંચો રાખીને આપણી નાભીથી ઉપર રાખીને ઘંટડી વગાડવી જોઈએ. કારણ કે તે આપણો નીચેનો ભાગ છે, કમરની નીચેનો ભાગ, એને એના કરતા ઉપરનો ભાગ જે છે પવિત્ર છે. અને તુલસીજી પણ જો રાખવાનો હોય ઘરમાં તો ટેબલની ઉપર ટેબલ રાખીને રાખી શકાય છે, પણ તે પણ નાભીની ઉપરની ઉપર હોય એટલી હાઈટ પર તો હોવા જ જોઈએ, રાઈટ? સો ધીસ ઇઝ ધ ગાઈડલાઇન. પ્લીઝ ટેક કેર. ઇટ ઇઝ નોટ ફોર ઇન્ટરવ્યુ, બટ તમે ઘરે જે પરફોર્મ કરતા હો તેના માટે છે. અને એટલા માટે જનરલી ટેમ્પલમાં પણ તમે જુઓ તો ભગવાન પણ એલિવેટેડ હોય છે. સો વી હેવ ટુ ટેક કેર. ઓકે. સો હેમાંગી હરિપ્રદા માતાજી એ આજે ગુરુ પૂજા ઉપર સેશન લેશે. માતાજી તમે કોહોસ્ટ છો નાઉ, તો યુ કેન શેર યોર સ્ક્રીન. અને જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુ તમે લિંક શેર કરશો, બરાબર, થોડા ટાઈમ પછી. ઓકે, ચાલો. યસ માતાજી, તમે શેર કરી શકો છો. અને જી પ્રભુજી, હરે કૃષ્ણ સર્વેને. આ તક આપવા બદલ ને મારા પર વિશ્વાસ રાખવા બદલ ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી અને સૌ વૈષ્ણવોની હું આભારી છું. આજે નાનો તમે પ્રયાસ કર્યો છે કે ગુરુ વંદના વિશે જે મને જ્ઞાન છે એ પ્રમાણે જે અત્યારે દીક્ષા લેવા જઈ રહ્યા છે તે સર્વે ડીઓટી માટેનો એક નાનો પ્રયાસ છે. અને તમે સર્વે ખૂબ નસીબદાર છો કે તમને આ તૈયારી કરવા માટે આ તક પ્લેટફોર્મ મળી રહ્યું છે. જ્યારે અમે દીક્ષા લીધી ત્યારે અમારી પાસે આવું કોઈ પ્લેટફોર્મ નહોતું, અને કયો શ્લોક લેવો, કયો મંત્ર લેવો, ઘણું ડિફિકલ્ટ પડતું હતું. પ્રભુજી અમને ગાઈડ કરતા હતા. સ્ટીલ પણ અત્યારે જે ક્લાસ છે એનાથી તમને બધાને સારું ગાઈડન્સ મળી રહ્યું છે. એટલે હું સ્ક્રીન શેર કરી લઉં, પછી આપણે ક્લાસ શરૂ કરીએ. આજે ગુરુ વંદના છે. જી પ્રભુજી. શ્રી રાધા ગોવિંદ કુલાઈ મેંગલુરુ તરફથી આજના આ ગુરુ વંદનાના પ્રોગ્રામમાં હું આપ સર્વેનું સ્વાગત કરું છું. મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेश गोपिकाकान्त राधाकान्त नमोऽस्तुते. तप्त काञ्चन गौरांगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ओं विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते जय पताका स्वामी इति नामिने. नमः आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धाम दया नगर ग्राम तारिणे. नमः ओं विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने. नमस्ते सारस्वते देव्यै गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण
चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण सर्वेनो। हरे कृष्ण माताजी। हरे कृष्णा माताजी। सॉरी, एक हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण माताजी। हरे कृष्ण हरे माताजी। कृष्ण हरे हरे कृष्ण कृष्ण माताजी। हरे कृष्ण हरे माताजी। कृष्ण। एक मिनट जरा स्लाइड शेयरिंग। सॉरी फॉर इनकन्वीनियंस, પણ મારી પાસે ફાઇલ 197 mm. ઓકે ઓકે યસ. હવે આપણે જે પરંપરામાં જઈ રહ્યા છીએ તો થોડુંક એનું વર્ણન જોઈશું. તો શ્રીલ રૂપ ગોસ્વામીએ કહ્યું છે, અન્યાભિલાષિતા શૂન્યમ જ્ઞાન કર્માર્ધનાવૃતમ આનુકૂલ્યેન કૃષ્ણાનું શીલનમ ભક્તિર ઉત્તમા. એનો અર્થ છે, મનુષ્ય પરમ પ્રભુ કૃષ્ણની પ્રેમભરી દિવ્ય સેવા અનુકૂળ રીતે સકામ કર્મો તથા તર્કબાજી દ્વારા મળતા ભૌતિક લાભની આશા વગર કરવી જોઈએ, તેને શુદ્ધ ભક્તિ કહેવાય છે. તો શુદ્ધ ભક્તિ માટે આપણે શું કહ્યું છે? સકામ કર્મો અનુકૂળ રીતે દિવ્ય સેવાથી અને જે તર્કબાજીની દલીલો હોય છે ને એનાથી દૂર રહીને અને ભૌતિક લાભની આશા વગર, ભગવાન મને આટલું આપો તો તમારી ભક્તિ કરું એ રીતે નહીં, પણ શુદ્ધ ભક્તિ આપણે કરવાની છે. જે આપણે જ્ઞાન લેવા જઈ રહ્યા છે તેનો મૂળ આધાર શું છે? ગુરુ, સાધુ અને શાસ્ત્ર. તો શ્રી નરોત્તમદાસ ઠાકુરે કહ્યું છે, સાધુ શાસ્ત્ર ગુરુ વાક્ય ચિત્તે તે કર્યા ઐક્ય. એનો અર્થ છે, આધ્યાત્મિક જીવનનો ગૂઢ અર્થ સમજવા માટે મનુષ્યએ સાધુ શાસ્ત્રો અને આધ્યાત્મિક ગુરુના આદેશોનું પાલન કરવું જોઈએ. પ્રમાણભૂત ગુરુ એટલે આપણે જે પરંપરામાં આવે છે તે પ્રમાણભૂત ગુરુ અને સાધુ એટલે અહીં વૈષ્ણવ, એની વાણીમાં હંમેશા શાસ્ત્રોના આદેશોનું જ ગાન કરતી હોય છે. આ રીતે શાસ્ત્રોના આદેશો અધિકૃત ગુરુ તથા સાધુના વાક્યોને મળતા આવે છે. તેથી મનુષ્યએ આ ત્રણ મહત્વની સત્તાઓના સંદર્ભમાં કાર્ય કરવું જોઈએ. અને આપણે આ જે કોટ છે એ ચૈતન્ય ચરિતામૃત આદિ લીલામાંથી લેવામાં આવેલું છે. કૃષ્ણ ભક્તિનો માર્ગ બતાવવાનું કામ કોણ કરે છે? તો ગુરુ. અને આપણે એ જ ગુરુની શરણે જઈ રહ્યા છીએ. પછી શાસ્ત્ર અને સાધુ. તો શાસ્ત્ર એટલે શું? તો ભગવાનના શબ્દો કે જે આપણને ભગવદ્ ગીતા થકી, ભક્તિ રસામૃત સિંધુ, ચૈતન્ય ચરિતામૃત, જે પણ આપણને પ્રભુપાદજીએ ગ્રંથો આપ્યા છે એ બધા જ આપણા માટે શાસ્ત્રો છે, કેમ કે એમાં ભગવાનના શબ્દો છે અને એના થકી આપણને ભગવાનના સાક્ષાત્કાર થાય છે. અને આત્મ સાક્ષાત્કાર પામેલા ભક્તોએ જે શબ્દો કયા છે તે આ શાસ્ત્રોમાં આવે છે. તો આપણે જે જ્ઞાન લઈ રહ્યા છે તેના માટે ગુરુ, સાધુ અને શાસ્ત્ર હોવા ખૂબ જ જરૂરી છે. આપણે ગુરુઅષ્ટકમ સવારમાં બોલીએ છીએ ને, સંસાર દાવાનલ, તો એમાં પણ એક લાસ્ટ લાઈન આપણને એવી કીધી છે, યસ્ય પ્રસાદાત ભગવત પ્રસાદો યસ્ય પ્રસાદાન લગતિ કુતોપી ધ્યાય સતુર્વંતસ્ય યસ્ય ત્રિસધ્યમ વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. આમાં પણ કહ્યું છે આપણને કે આધ્યાત્મિક ગુરુની કૃપા થકી જ શિષ્ય કૃષ્ણના આશીર્વાદ મેળવે છે. આધ્યાત્મિક ગુરુની કૃપા દ્રષ્ટિ વિના શિષ્ય કંઈ પણ પ્રગતિ કરી શકતો નથી. તેથી મારે આધ્યાત્મિક ગુરુનું હંમેશા સ્મરણ કરવું જોઈએ અને તેમના મહિમાના યશોગાન ગાવા જોઈએ. ઓછામાં ઓછું દિવસમાં 3 વખત મારે મારા આધ્યાત્મિક ગુરુના ચરણ કમળોમાં એ આદર ભાવે વંદન કરવા જોઈએ. રોજ આપણે સવારે આ બોલીએ છીએ ને મંગળા આરતીમાં, પણ આનો અર્થ ખાસ આપણે સમજવા જેવો છે કે આધ્યાત્મિક ગુરુની કૃપા હોય
તો જ આપણે કૃષ્ણના આશીર્વાદ મેળવી શકીએ છીએ. આધ્યાત્મિક ગુરુની જો કૃપા દ્રષ્ટિ આપણી પર ના થાય તો શિષ્ય કાંઈ પ્રગતિ કરી શકતા નથી. ભણવા માટે શા માટે સ્કૂલમાં જવું પડે છે? ઘરે બેઠા ચોપડે તો બધી બહુ આવે છે ને હવે તો આપણી પાસે ગૂગલ છે, વિકીપીડિયા જેવું, છતાં આપણે સ્કૂલમાં જવું પડે છે ને. તો એ રીતે આધ્યાત્મિક જર્ની માટે પણ આપણે ગુરુ પાસે જવું પડે. હવે આપણે જે ગુરુ પરંપરામાં જઈ રહ્યા છે એના વિશે તમને એક શોર્ટમાં કહું તો જ્યારે આપણે 18 દિવસના ભગવદ્ ગીતાના કોર્સો છે ને એમાં સમજાવવામાં આવે છે કે જે આપણી ગુરુ પરંપરા છે એમાં જ આપણે જ્ઞાન લેવું જોઈએ. તો આપણે કઈ ગુરુ પરંપરામાં આવીએ છીએ કે જેમાં સૌથી પહેલા છે આપણા ગુરુ શ્રી કૃષ્ણ ભગવાન, એમના શિષ્ય બ્રહ્મા, એમના શિષ્ય નારદ, એમના શિષ્ય વ્યાસ, પછી મધ્વ, એમ કરતા કરતા આપણે જે ભક્તિ વેદાંત સ્વામી ને આપણા ગુરુ માન્યા છીએ એમનો ક્રમ આવે છે 32મો નંબર, એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ. પ્રભુપાદ વિશે એક નાનો પ્રસંગ કહું તમને. તો પ્રભુપાદજી 1966માં એમણે ઇસ્કોનની સ્થાપના કરી હતી ન્યુયોર્કમાં. અને જ્યારે ત્યાં એમણે સ્થાપના કરી, આપણને ખબર છે કે જ્યારે ગયા ત્યારે અહીંયાથી એકલા જ હતા અને 40 રૂપીસ જેટલા નાની અમથી અમાઉન્ટ લઈને ગયા હતા રસ્તામાં. એટલે જે જહાજમાં જઈ રહ્યા હતા 2 વખત તો એમને એમાં એટેક આવી જાય છે. પણ જ્યારે તેઓ ત્યાં ન્યુયોર્ક પહોંચે છે અને 1966માં ઇસ્કોનની સ્થાપના કરી છે ત્યારે એમની સાથે ત્યાંના 2 વ્યક્તિ જોડાયા હતા, શ્રીમાન બર્નેટો અને એક બ્રુસ નામનો છોકરો હતો. જ્યારે પ્રભુપાદ થોમ્કિન્સન પાર્કમાં બેસીને સંકીર્તન કરતા ત્યારે આ બંને છોકરાઓ ત્યાં નૃત્ય કરતા અને એમને નૃત્ય કરતા જોઈને આસપાસ જે પસાર થતા હોય એ લોકો પણ જોડાતા હતા. અને આ રીતે 1970માં આ બંને છોકરાઓએ અચ્યુતાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી તરીકે સંન્યાસ ગ્રહણ કર્યો. 10 વર્ષ સુધી પ્રભુપાદજી વિદેશોમાં ભ્રમણ કર્યું અને 108 ઇસ્કોન મંદિરની તેમણે સ્થાપના કરી હતી. હવે જો પ્રભુપાદજી તો ઘણા બધા કૃપાળુ હતા અને એના ઘણા બધા જે આપણને વાર્તાઓ હોય છે પ્રભુજી ભાગવતમના વર્ગમાં કહેતા હોય છે. તો એક નાની સ્ટોરી મને પ્રભુજીએ કીધી તે હું તમને કહેવા માંગુ છું કે પ્રભુપાદજીની જ્યારે ઉંમર થોડી વધારે થઈ ત્યારે એમની હેલ્થ સારી નહોતી રહેતી અને હેલ્થ સારી ન હોવાના કારણે તેઓ ખાસ કોઈને મળતા પણ નહોતા. પણ એક વ્યક્તિ દક્ષિણ ભારતમાંથી સ્પેશિયલ પ્લેન કરીને પ્રભુપાદને મળવા માટે આવે છે. હવે એ વખતે પ્લેનમાં બેસવું તો બહુ લક્ઝરિયસ કહેવાય, છતાં એ વ્યક્તિ પ્રભુપાદજીને મળવા આવે છે. અને પ્રભુપાદજી આમ તો કોઈને નથી મળતા પણ સમહાઉ એ વ્યક્તિને મળવા માટે હા પાડે છે. એ વ્યક્તિ પ્રભુપાદજી પાસે આવીને કહે છે કે પ્રભુપાદજી તમારું હું બહુ જ મોટો જ્યોતિષ છું અને તમારું જ્યોતિષ મેં જોયું, એના પરથી હું તમને કહું છું કે તમે જે આ અત્યારે પીડાઈ રહ્યા છો ને તો એ તમે તમારા પોતાના કારણે નથી પીડાઈ રહ્યા, પણ જે તમે શિષ્યો બનાવ્યા છે એમના થકી પીડાઈ રહ્યા છો. કેમ કે આપણે જે ગુરુ પૂજા જોઈએ છે ને તો કોઈ જીવંત વ્યક્તિની ગુરુ પૂજા નથી થતી. ગુરુ પૂજા કોની થાય કે જે અત્યારે હાલમાં આપણા સાથે આ ભૌતિક જગતમાં નથી એમની. પણ પ્રભુપાદજી તો ત્યારે ભૌતિક જગતમાં હતા અને એમની પૂજા થતી હતી. તો કે તમે જે તમારી પૂજા કરે છે એ બધા જ ભક્તોનું જે પાપ છે એ તમને લાગે છે. તો પ્રભુપાદ તો ખૂબ ખુશ થઈ જાય છે કે સારું છે ને કે હું કંઈક લઈ રહ્યો છું અને એમને શુદ્ધિ આપી રહ્યો છું. તો આવા આપણા પ્રભુપાદજી છે કે જેઓ આપણા બધા જ પાપ લઈને આપણને બીજો જન્મ આપે છે, આપણને દ્વિજ બનાવે છે. અને એમની જ પરંપરામાં આપણે જય પતાકા સ્વામી મહારાજજી પાસેથી દીક્ષા લેવા તમે જઈ રહ્યા છો, એ પણ એમના જ એવા અનુયાયી છે કે જેઓ આપણને આ ભૌતિક જગતના અત્યાર સુધીના જે પણ કલ્મન છે, જે પણ પાપ છે એમાંથી મુક્તિ કરાવે છે. હવે આપણે આરતી કરતી વખતે કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે તો અહીંયા મેં 2 ભાગ પાડ્યા છે. એમાં એક જે ભાગ છે એમાં જે મંદિરમાં પૂજા કરે છે ને એમાં બધી સામગ્રીઓનું લિસ્ટ છે. તો શંખ, તાજું પાણી ભરેલું પાત્ર અને ચમચી આચમની, 3 અગરબત્તી, પંચપ્રદીપ, રૂમાંથી બનાવેલી 5 વાટો, પાણી ધરાવવા માટે શંખ અને શંખ મૂકવા માટેની ઘોડી, પાણી ચડાવવા માટેનું પાત્ર,
કાપડનો નાનો ટુકડો કે જેને આપણે ત્રિકોણ ફોલ્ડ કરીને મૂકતા હોઈએ છીએ, જે હાથ રૂમાલ હોય છે, ફૂલોની નાનકડી છાપ, મીણબત્તી અથવા તેલનો દીવો અને દિવાસળી, ચામર, મોરપીંછ માંથી બનેલા પંખો અને ઘંટડી. અને જ્યારે આપણે ઘરે, આ તો આપણા મંદિર માટેનું છે, પણ ઘરે જ્યારે આપણે કરતા હોય ને આપણી પાસે આટલી બધી વસ્તુ ના હોય તો સામાન્ય આપણે અગરબત્તી, ઘીનો દીવો, જો શંખ હોય તો શંખ, સ્વચ્છ કાપડનો ટુકડો, પુષ્પો, ચામર અને મોરપીંછમાંથી બનેલો પંખો, આટલી વસ્તુઓ આપણે લેવાની છે. પછી પ્રભુપાદને અર્પણ કરવા માટે સુગંધ એટલે કે ચંદનને પાણી વડે ઘસી તેમાં કપૂર ભેળવીને તૈયાર કરેલો લેપ. ભક્તે સાદડી પર બેસી નાના ટેબલ પર ગુરુની છબી લઈ તેમના કપાળે ચંદનનું તિલક કરવું. પછી તુલસીનું તાજું પાન ચંદનમાં બોળીને ગુરુના જમણા હાથ ઉપર ચોંટાડવું. કારણ કે તુલસી પત્ર માત્ર વિષ્ણુ ભગવાનની મૂર્તિને જ આપણે ચરણમાં અર્પિત કરી શકીએ છીએ, એટલે આપણે ગુરુના હાથમાં તુલસી પત્ર મૂકવાનું છે. અહીં ચડાવેલ તુલસી પત્ર તેઓ ઉપાડીને કૃષ્ણના ચરણ કમળમાં ચડાવશે, એ આપણે ભાવના સાથે ગુરુને આપવાનું છે. હવે અગરબત્તી અને ઘીનો દીવો પ્રગટાવી આરતી કરો અને ફૂલ ચડાવો. પછી ફૂલ ગુરુના ચરણોમાં મૂકો. તાજા ફૂલમાંથી બનાવેલ ફૂલમાળા ગુરુને ચડાવી હવે પૂજા કરો. અને છેલ્લે પંચતત્વ અને રાધા કૃષ્ણની પૂજા હોય છે. તો જો આપણે જ્યારે ગુરુ પૂજા મંદિરમાં જોઈએ ને તો ત્યાં આપણને 3 પ્રકારના ભક્તો જોવા મળે છે. એક ભક્ત કે જે ઘંટડી વગાડીને ભગવાનની આરતી કરી રહ્યા હોય છે, બીજા ભક્ત કે જે ત્યાં ઉભા ઉભા આરતી ગાઈ રહ્યા હોય છે, અને ત્રીજા ભક્તો એવા હોય છે કે આપણે જોઈએ તો બધા જ્યારે ગુરુવંદના ચાલે ને તો એક લાઈન કરીને બધા ઉભા હોય છે, અને જેવું ફૂલ ઓફર થાય ગુરુ મહારાજને પછી થોડા ફૂલ એમના ચરણોમાં મૂકવામાં આવે છે, અને બાકીના જે ફૂલ હોય છે ને તો ત્યાં બધા ભક્તોના હાથમાં આપવામાં આવે છે. અને ફૂલ આપતા પહેલા એમના હાથમાં પાણી આપવામાં આવે છે, જેથી એમનો હાથ શુદ્ધ કરી દે. પછી એ ફૂલ બધા વારાફરતી પ્રભુપાદના જે વિગ્રહ છે ત્યાં જઈને એમના ચરણ કમળમાં અર્પિત કરતા હોય છે. આપણને ખબર છે કે પ્રભુપાદજી એ ભગવાનની નિત્ય લીલા નિહાળી શકતા હતા. જો આ રીતે ઇસ્કોન ટેમ્પલમાં પ્રભુપાદના વિગ્રહની પૂજા થતી હોય છે. જો આપણે બધા આજુબાજુ મંદિર હોય ને ત્યાં જતા હોઈએ તો સવારે 7:30 સમય હોય છે ગુરુ વંદનાનો, કે જ્યાં પહેલા ગુરુ વંદના થતી હોય છે. હવે આપણે ગુરુ પૂજામાં કઈ કઈ વસ્તુઓ જોઈએ અને કઈ રીતે તેનો ઉપયોગ કરવાનો એનું એક સમરી જોઈએ. તો જેટલી પણ વસ્તુઓ આપણે ભેગી કરી છે પૂજા કરવા માટેની, તો સૌથી પહેલા 3 વખત એ બધી જ વસ્તુઓ પર પાણીનો છંટકાવ કરવાનો છે. હાથમાં પાણી લઈને એનાથી છંટકાવ કરવાનો છે. પ્રભુપાદના વિગ્રહને હાથ જોડી પ્રાર્થના, નમસ્કાર અને સાષ્ટાંગ પ્રણામ કરવાના છે. પ્રભુપાદના હાથમાં જો જપમાળા હોય તો એ જપમાળાને બાજુ પર મૂકવાની છે. પ્રભુપાદના કપાળમાં ચંદન લગાવવું, ફૂલહારને પાણીથી શુદ્ધ કરી પ્રભુપાદને પહેરાવવી, શંખને શુદ્ધ કરીને 3 વાર ફૂંકવો, ઘંટડી પર પાણીનો છંટકાવ કરીને એને શુદ્ધ કરવી. એના પછી આપણે જે ક્રમ લીધો હતો એમાં સૌથી પહેલા આવશે અગરબત્તી, કાં તો પછી ધૂપ હોય તો ધૂપ. તો એની પર પાણીનો છંટકાવ કરવાનો છે, પાણીથી તેને શુદ્ધ કરીને પ્રગટાવવાની છે. પછી ડાબા હાથથી ઘંટડી આપણી નાભીની ઉપર એ રીતે રાખીને વગાડવાની છે, અને અગરબત્તીને પ્રભુપાદના આખા વિગ્રહને કવર કરતા ક્લોકવાઇઝ 7 વખત ફેરવવાની છે. બીજા ક્રમમાં આવે છે દીપ, એટલે જે આપણે દીવો કરવાનો છે તે. તો પહેલા એને પાણીથી શુદ્ધ કરો. દીવાની અંદર પાણી નથી નાખવાનું, પણ સાઈડથી થોડો છંટકાવ કરી લેવાનો છે, કાં તો આપણો જે દીવાની દાંડી હોય ત્યાં સહેજ પાણીનું ટીપું મૂકવાનું છે. પછી તેને પ્રગટાવવાની, ડાબા હાથથી ઘંટડી વગાડવાની છે, પાણીથી પહેલા તો દીપને શુદ્ધ કરો, એને પ્રગટાવો અને ઘંટડી વગાડો, અને દીપને ક્લોકવાઇઝ એમાં પહેલા 4 વખત ચરણ કમળ પર, 2 વખત નાભી પર, 3 વખત મુખારવિંદ પર અને 7 વખત આખા વિગ્રહ પર ફેરવવાનું છે. અને એના પછી જે બધા ભક્તો ઉભા છે એમને કવર કરવાના છે. ત્રીજું આવે છે શંખ. તો શંખને પણ પાણીથી શુદ્ધ કરો, શંખમાં પાણી ભરો,
તેના ઉપર ફૂલ મૂકો અને ઘંટડી વગાડો અને શંખને પ્રભુપાદના મુખારવિંદ ઉપર 3 વખત ફેરવવાનું છે અને પછી થોડું પાણી પાત્રમાં, બાજુમાં જે પાત્ર મૂક્યું હોય એમાં થોડું પાણી નાખવાનું શંખમાંથી. પછી 7 વખત પ્રભુપાદના આખા વિગ્રહને શંખ ફેરવવાનો છે. પછી થોડું પાણી પાત્રમાં મૂકવાનું છે અને બધા ભક્તોને કવર કરીને જે વધેલું પાણી હોય એ જળ પાત્રમાં મૂકીને બધા જ ભક્તો ઉપર તેનો છંટકાવ કરવાનો છે. આપણે મંદિર ઉભા હોય જ્યારે આરતી કરતા હોય છે તો જે પૂજારી હોય છે કરે છે ને બધા ઉપર પાણીનો છંટકાવ, અને એ પાણીનો છંટકાવ આપણને એવો સરસ લાગે જેના અમૃત વરસી રહ્યું હોય. એના પછી છે રૂમાલ. તો રૂમાલને શુદ્ધ કરવા માટે જેની પર પાણી મૂકો, પાણીનો છંટકાવ કરો, ઘંટડી વગાડો, 7 વખત પ્રભુપાદના વિગ્રહ ઉપર તેને ફેરવવાનો છે. તેના પછી બધા ભક્તોને કવર કરો અને થાળીની બહાર જે સ્ટેન્ડ પર શંખ રાખ્યો છે તેની ઉપર રૂમાલ મૂકી દો. તેના પછીનો ક્રમ આવે છે ફૂલ. તો ફૂલને પણ પાણીથી શુદ્ધ કરો, ઘંટડી વગાડો અને જે તમારી પાસે ફૂલ છે એના 3.5 ફૂલ પ્રભુપાદને અર્પણ કરવાના છે. 7 વખત પ્રભુપાદના વિગ્રહ પર તે ફેરવવાના છે. પછી બધા ભક્તોને કવર કરો, હાર ફૂલ પ્રભુપાદને અર્પણ કરો અને બાકીના જે ફૂલ છે એ ભક્તોને વહેંચી દો કે જેથી તેઓ પ્રભુપાદના વિગ્રહ પાસે જઈને તેમના ચરણોમાં મૂકી શકે. 6થા ક્રમે આવે છે ચામર. તો ચામરને પણ એવી રીતે પાણીથી શુદ્ધ કરો, ઘંટડી વગાડો. કીર્તન જે ચાલતું હોય છે એ કીર્તન અનુસાર ચામર પ્રભુપાદ ઉપર ફેરવો અને એને ફેરવવાની જે આગળનું બધું આપણે ક્લોક વાઇઝ જોયું ને, હવે ચામર અને મોરપંખ એ ક્લોક વાઇઝ નથી ફેરવવાના, અપ ડાઉન, સાઈડ સાઈડ એવી રીતે ફેરવવાના છે. ઉપરની તરફ, નીચેની તરફ, ડાબી બાજુ, જમણી બાજુ, એ રીતે એને ફેરવવાનું છે ચામરને. તો પ્રભુપાદ ઉપર ફેરવીને પછી બધા ભક્તોને ફેરવીને શુદ્ધ કરીને મૂકી દો. 7મા ક્રમે આવે છે મોરપંખ. તો મોરપંખને પણ શુદ્ધ કરો, ઘંટડી વગાડો. જે આગળ કીર્તન ચાલતું હોય એ કીર્તન અનુસાર પ્રભુપાદ ઉપર, નીચે, એટલે અપ ડાઉન, સાઈડ ટુ સાઈડ એવી રીતે મોરપંખને ફેરવવાનો છે. અને છેલ્લે આવે છે કે શંખને શુદ્ધ કરો. આપણી આખી પ્રક્રિયા પૂરી થઈ. હવે લાસ્ટમાં શંખને શુદ્ધ કરવાનો છે. તો 3 વાર શંખ ફૂંકો, પછી તેને પાણીથી સાફ કરીને મૂકી દો. એના પછી પ્રભુપાદને પ્રણામ કરો. પ્રભુજી હોય તો સાષ્ટાંગ પ્રણામ કરશે, માતાજી હશે તો પ્રભુજી હોય તો દંડવત પ્રણામ કરશે, માતાજી હશે તો સાષ્ટાંગ પ્રણામ કરશે અને બધા ભક્તો ઉપર જળ છાંટવાનું છે. માતાજી પંચાંગ પ્રણામ કરશે. હવે મંદિરના જે વિગ્રહ છે, ગોર નિતાઈ, રાધા કૃષ્ણ, બલરામ, સુભદ્રા, જગન્નાથ, નરસિંહ ભગવાનને બધાને આપણે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવાના છે અને કહેવાનું છે, એમને અરજી કરવાની છે કે હે ભગવાન, ગુરુ પૂજા વખતે મારાથી કોઈ ભૂલ કે અપરાધ થયો હોય તો મને ક્ષમા કરો અને કરેલી આરતીને તમે લો. ફૂલ એટલે આપણે એને કરેલી આરતીને આપણે લેવાની છે. જે ફૂલ આપણને આપ્યા છે તેને સૂંઘવાના છે અને પછી થાળીને જે આપણી પાસે સાધનો સામગ્રી હોય તેને સ્વચ્છ કરીને સ્વચ્છ સ્થાન ઉપર મૂકવાની છે. હવે જો આપણે જ્યારે દીક્ષા લેવા જઈ રહ્યા હોય ને તો સૌથી પહેલા તો તમને ગુરુ પ્રણામ મંત્ર પૂછે છે અને એ ગુરુ પ્રણામ મંત્ર એના અર્થ સાથે આપણે કહેવાનો છે. રોજ આપણે ગુરુ પ્રણામ મંત્ર તો બોલીએ જ છીએ ને, પણ એનો અર્થ એ સાથે મોઢે રાખવાનો છે. તમને બધાને પણ ગુરુ પ્રણામ મંત્ર આવડે છે તો આપણે સાથે બોલીશું. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભાગવતે વેદાંત સ્વામી. ખૂબ સરસ. હવે આપણે આ શ્લોક તો આવડે જ છે ને, તો એનો અર્થ શું થાય છે એ ખાસ આપણે સમજવાનો છે. તો અર્થમાં એવું છે કે હે કૃષ્ણ કૃપા મૂર્તિ શ્રી શ્રીમદ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદને આદર ભાવે નમસ્કાર કરું છું, જેઓ ભગવાનના ચરણ કમળોએ આશ્રય લઈને તેમના ઘણા જ પ્રિય બન્યા છે. આ શબ્દનો ભાવાર્થ છે અને તમને મારી વિનંતી છે કે તમે આ અર્થ તૈયાર કરી લેજો. હવે જોઈએ આપણે ગુરુ વંદના, અને આપણે ગુરુ આરતી પણ કહી શકાય છે. ગુરુ પૂજા પછી આપણે આ ગુરુ વંદના કરવાની હોય છે અને આ ગુરુ વંદના કોણે લખી છે?
શ્રી નરોત્તમ દાસ ઠાકુર. આ પણ તમારે યાદ રાખવાનું છે કે ગુરુવંદના લખનાર કોણ છે? શ્રી નરોત્તમ દાસ ઠાકુર. અને આપણા ઘણા બધા જે ભજનો છે એ પણ શ્રી નરોત્તમ દાસ ઠાકુરે લખેલા છે અને ખૂબ સરસ ભજનો હોય છે એમના. તો હવે અહીંયા આપણે એક એક જે પદ છે એ પદ લઈશું અને એ પદમાં શું કહેવા માંગે છે એનો ગુજરાતી અર્થ જોઈશું. શ્રી ગુરુ ચરણ પદ્મ કેવળ ભગતી સમા બંધો મોઈ સાવધાન મતે જહાર પ્રસાદે બાઈ એ ભાવ તુરિયા જાય કૃષ્ણ પ્રાપ્તિ હોય ચાહા હોય તે. હવે આનો આપણે અર્થ સમજીએ. તો આધ્યાત્મિક ગુરુના ચરણ કમળો શુદ્ધ ભક્તિમય સેવાનું નિવાસ સ્થાન છે. આધ્યાત્મિક ગુરુના ચરણ કમળો કીધા છે અને કેવા છે? શુદ્ધ ભક્તિમય સેવાનું નિવાસ સ્થાન. નિવાસ સ્થાન એટલે આપણે જ્યાં રહેતા હોય છે એને આપણે નિવાસ સ્થાન કહીએ ને, તો આ ભક્તિમય સેવાનું નિવાસ સ્થાન છે. હું વિશેષ કાળજી અને ધ્યાન રાખીને ચરણ કમળોને નમસ્કાર કરું છું. ભાઈ એટલે કે મારા પ્રિય મન, આધ્યાત્મિક ગુરુની કૃપાથી જ આપણે દુઃખોના ભવસાગરને પાર કરી શકીશું. તેમના દ્વારા કૃષ્ણ પ્રાપ્તિ શક્ય છે. એટલે અહીં ભાઈ એટલે પોતાના મનને સમજાવવાનું છે કે હે મન, આપણે આધ્યાત્મિક ગુરુની કૃપાથી જ જે આ ભૌતિક જગતના દુઃખો છે, જે ભવસાગર છે, એને પાર કરી શકીશું અને ગુરુ દ્વારા જ આપણને કૃષ્ણ પ્રાપ્તિ મળશે. એનાથી જ કૃષ્ણ પ્રાપ્તિ શક્ય છે. ગુરુ મુખ પદ્મ વાક્ય ચિતે તે કોરિયાય ક્યા આરડા કોરી હો મને આશા શ્રી ગુરુ ચરણે રતિ એસે ઉત્તમા ગતિ જે પ્રસાદે પૂરે સર્વ આશા. અર્થાત આધ્યાત્મિક ગુરુના મુખારવિંદ. જો સૌથી પહેલા આપણે ક્યાં પહેલા મુખડામાં ગયા હતા? ચરણારવિંદમાં, ચરણ કમળોમાં. અને હવે બીજી ટૂંકમાં આપણે આવીએ છીએ પ્રભુપાદના મુખારવિંદ પર. તો આધ્યાત્મિક ગુરુના મુખારવિંદમાંથી નીકળેલા ઉપદેશો તમારી સંપૂર્ણ રાજી ખુશીથી સ્વીકારો અને બીજો કોઈ પણ આશા ન રાખો. આધ્યાત્મિક ગુરુના ચરણ કમળો પ્રતિ આસક્તિ એ આધ્યાત્મિક પ્રગતિ, સર્વોત્તમ ગતિનું શ્રેષ્ઠ સાધન છે. તેમની કૃપા થકી આધ્યાત્મિક સિદ્ધિ માટેની બધી જ આશાઓ પરિપૂર્ણ થાય છે. અહીં આપણે ભૌતિક નહીં પણ કઈ આશાઓની વાત કરી છે? આધ્યાત્મિક સિદ્ધિની. તો આધ્યાત્મિક ગુરુના ચરણોમાં પૂરેપૂરી શ્રદ્ધા સાથે કોઈ પણ આસક્તિ વગર આપણે જ્યારે જોડાઈશું ત્યારે જ આપણી આધ્યાત્મિક પ્રગતિ છે અને સર્વોત્તમ ગતિનું શ્રેષ્ઠ સાધન કે એટલે કે આના સિવાય બીજું અન્ય કોઈ આવું ઉત્તમ સાધન નથી. તો અને તેમની કૃપા થકી આધ્યાત્મિક સિદ્ધિ માટેની બધી જ આશાઓ જે છે, આપણે જે ઈચ્છીએ છીએ કે આપણે દીક્ષા લેવી છે, આપણે પ્રભુ ગુરુનો આશ્રય લેવો છે ને આપણી આગળની જે જર્ની છે એ આપણે આધ્યાત્મિક રીતે વિતાવવી છે. ચખુદાન દિલો છે જન્મે જન્મે પ્રભુ સે દિવ્ય જ્ઞાન હૃદય પ્રકાશિતો પ્રેમ ભક્તિ જહા હોય તે આવી ત્યાં વિનાશ જાતે વેદ ગાય જહારા ચરિતો. જેમણે મને દિવ્ય પરલૌકિક દ્રશ્ય જોવા માટે આંતરચક્ષુની ભેટ આપી છે તે મારા જન્મો જન્મના સ્વામી છે. તેમની કૃપા થકી દિવ્ય જ્ઞાન હૃદયના અંતર્ગત પ્રગટ થાય છે. તેઓ પ્રેમ ભક્તિ પ્રદાન કરે છે અને અજ્ઞાનનો નાશ કરે છે. વૈદિક શાસ્ત્રો પણ તેમનું ચારિત્ર્ય ગાય છે. શ્રી ગુરુ કરુણા સિંધુ અધમ જનાર બંધુ લોકનાથ લોકે રાજીવાના હા હા પ્રભુ કરો દયા દેહો મોરે પદ છાયા એવી જસદુ સુખ ત્રિભુવાના. એટલે હે ગુરુ મહારાજ કરુણા સિંધુ અને પતિત જીવોના મિત્ર, આપણા જેવા પતિત જીવોના મિત્ર
ગુરુ મહારાજ કેવા છે? કરુણાના સિંધુ છે, કરુણાના સાગર છે. તમે દરેક જણના ગુરુ છો, તમે સર્વ લોકોના પ્રાણ છો. મારી ઉપર દયા કરો અને મને તમારા ચરણ કમળોની છાયા આપો. તમારો યશ હવે ત્રિભુવનમાં એટલે 3 ભુવનમાં તમારો યશ પ્રસરે છે, એટલે મને તમારી શરણ આપો. આ 4 ટૂંક છે કે જે આપણે ગુરુવંદનામાં લેવાની છે, અને તમારે ગુરુવંદનાની 4 ટૂંક એની સાથે દરેક ટૂંકમાં જે એનો ભાવાર્થ આવે છે એ પણ કરવાનો છે. આમાં એવું નથી કે 4 તમને સાથે પૂછી શકે છે. કોઈ પણ એક ટૂંક તમને ગાવાની કે અને એનો અર્થ કે તો સિમ્પલ ભાષામાં આપણે છે ને આ સ્લાઇડ તમારી સાથે શેર કરવામાં આવશે તો મોડે કરી લેજો. આ દિવ્ય સંકીર્તન જે આપણને પ્રભુપાદે આપ્યું છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે આપણે જે આ ગુરુ વંદના જોઈ એ તમારે લાઈવ જોઈ છે કે પછી હું તમને એકવાર ગવડાવી લઉં? તમે સજેસ્ટ કરો આપણે શું કરવું છે? હરે કૃષ્ણ. તમારે લાઈવ કરવું હોય તો એ પણ મારી પાસે તૈયારી છે, અને એમ જ રાગ જોઈને તમારે ગાવું હોય તો એ રીતે પણ કરી શકાય છે. તમે સજેશન આપો તો એ રીતે આગળ વધું. માતાજી તમે ગવડાવો. ગવડાવું? ઓકે. હા ગવડાવો માતાજી, ગવડાવો. બે ટૂંકનો રાગ જુદો પડે છે અને એના પછીની 2 ટૂંક આવે છે ને એનો રાગ જુદો પડે છે. અને ઓકે ચલો તો આપણે એનાથી કરીએ છીએ. રેડી? હું આગળની સ્લાઇડ તમને કરી દઉં તો તમે જોઈ શકો. પ્રભુપાદની જય. શ્રી ગુરુ ચરણ પદ્મા કેવલા ભક્તિ સંગમાં બંધુ મોય સાવધાન માતે જહાર પ્રસાદે ભાઈ એ ભાવ તુરિયા જાય. કૃષ્ણ પ્રાપ્તિ હોય ત્યાં હોય તે, કૃષ્ણ પ્રાપ્તિ હોય જहाँ હોય તે, ગુરુ મુખ પદ્મા વાક્ય તીતે તે કુરિયા और ना कोरी हो मरे आशा. श्री गुरु चरण से उत्तम गति हे प्रसाद पूरे सर्व आशा. जे प्रसाद पूरे सर्व आशा. चखुदान दिलो जे जन्मे जन्मे प्रभु से, दिव्य ज्ञान हृदय प्रकाशितो. प्रेमा भक्ति जहाँ होय ते अविद्या विनाश जाते, विधि गाय जहाँ रचरितो. श्री गुरु करुणा सिंधु अधम जनार बंधु, लोकनाथ लोके रजीवाना. હા હા પ્રભુ કોરો દયા દેહો મોરે પદે છાયા, એવી જસદુ સુખ ત્રિભુવના. પ્રભુ પાદ પતિત પાવન ગુરુદેવ લઈ લો શરણ. જય જય પ્રભુપાદાય પ્રભુપાદાય પ્રભુપાદાય. જય જય ગુરુદેવ ગુરુદેવ ગુરુદેવ. જય જય પ્રભુપાદ પ્રભુપાદ પ્રભુપાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. આજે સમજાવ્યું એમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કરી શકો છો, નહીં તો પછી આપણે જે તમને પૂછાઈ શકે એવા પ્રશ્નો છે એની ચર્ચા કરીએ હવે. તો સૌથી પહેલો પ્રશ્ન જે પૂછાઈ શકે છે, જે મને પણ પૂછવામાં આવ્યો હતો, ઓકે, એટેન્ડન્સ લિંક મુકાઈ ગઈ છે તો આપ સર્વે એટેન્ડન્સ તમારી લિંક ઉપર ક્લિક કરી દેજો. આ જે સૌથી કોમન પ્રશ્ન છે કે ગુરુ પ્રણામ મંત્ર અને તેનો અર્થ સમજાવો. તો ચલો તમારામાંથી મને આન્સર આપો આનો. ગુરુ પ્રણામ મંત્ર પહેલા તો બોલો. હરે કૃષ્ણ. નૈના માતાજી, જય શ્રી માતાજી.
બેલા માતાજી આપણે પહેલા બોલી ગયા ને? હા, ઓકે, 2 હેન્ડ રેઝ છે. હા, જય શ્રી માતાજી, બોલો. નહીં થતું હરે hand કૃષ્ણ raise. માતાજી. હરે કૃષ્ણ. ગુરુ પ્રણામ મંત્ર જય ઓમ નમો વિષ્ણુ પાદાય હા પેસ્થાય હા, તલે. મારા મેં બહુ થયું. હા માતાજી, એ જ આવે ને માતાજી? એ જ બોલું ને? હવે જ આવે. ઓમ નમો વિષ્ણુ પાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામી ઇતિ નામીને નમો આચાર્ય પાદાય નીતાય કૃપાય પ્રદાયતે ગૌર કથા ધામ દયાનગર ગ્રામ તારીને ઓમ નમો વિષ્ણુ પાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામીના ઇતિ નામીને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારીને નિર્વિશેષ શૂન્યવાદી પ્રાશ્યત દેશ તારીને જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધાર શ્રી વાસદી ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી, આપે સરસ બોલ્યા છો, પણ નમઃ ઓમ આવશે, ઓમ નમઃ નહીં આવે. એ થોડું કરેક્શન કરી લેજો માતાજી. અને અહીંયા આપણને જો પ્રભુપાદનો મંત્ર પૂછે ને માતાજી, તો આપણે જય પતાકા સ્વામી મહારાજનો નથી બોલવાનો. આપણે નમો વિષ્ણુપાદાય જે આપણે ભક્તિ વેદાંત સ્વામીનો છે ને એ બોલવાનો છે, અને એનો અર્થ સમજાવવાનો છે કે એ જે શ્લોક છે તો એમાં શું એનો મિનિંગ શું થાય છે. આ સ્લાઇડમાં મેં આગળ સમજાવ્યું છે, તમે બધું ફરી રન કરીને સાંભળી લેજો. ઓકે, જય શ્રી માતાજીનો હેન્ડ રેઝ હતો ને? ઓકે, ચલો હવે આપણે ગુરુ પૂજાનો ક્રમ બોલો. કોણ બોલશે ગુરુ પૂજાનો ક્રમ? જે 8 ક્રમ આપણે બોલી ગયા ને એ. સૌથી પહેલા શું, પછી શું? આપણને આગળ મંગલા આરતી વખતે પ્રભુજીએ કરાવ્યું હતું આ તૈયાર. હા, જય શ્રી માતાજી, બોલો. હરે કૃષ્ણ માતાજી. પહેલા તો ધૂપ આવે, હા, પછી દીપ આવે, બરાબર. વસ્ત્ર આવે, શંખ આવે માતાજી. શંખ. હા શંખ આવે, વસ્ત્ર આવે, જી. અને ફૂલ. ફૂલ આવે, પછી ભૂલાઈ ગયું. ચામર. ચામર અને મોરશંખ. ચામર અને મોરપંખ. ચામર અને શંખ પંખો. શુદ્ધ કરવાનો. હા, કરેક્ટ, બરાબર છે. ઓકે, બરાબર છે ક્રમ. કૌશિકા માતાજી, નેક્સ્ટ ક્વેશ્ચન તમારા માટે. ગુરુવંદના કોણે લખેલી છે? હા, બોલો કૌશિકા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે હા, માતાજી, સોરી, નરોત્તમ ઠાકુર. હા, શ્રી નરોત્તમદાસ ઠાકુર, બરાબર છે. પછીનો ક્વેશ્ચન છે, ગુરુ વંદનાના પદ અને એનો અર્થ સમજાવો. હવે આપણે જે 4 પદ જોયા એના એક એક પદ આપણે અર્થ સાથે જોયો હતો. તો અત્યારે કોઈ બોલી શકે એવું છે? કેમ કે ઇન્સ્ટન્ટ હમણાં જ કરાવીને હમણાં જ મળે લેવું. કોઈને રેડી હોય તો બોલી શકો છો. હેન્ડ રેઝ નથી, એના પરથી લાગે છે કે કોઈને તૈયાર નથી. ઓકે, વાંધો નહીં, ના હોય તો કોઈ વાંધો નથી, પણ હજી તમારી પાસે સમય છે તો એ મોડે કરી લેજો. 4 પદ અને એના અર્થ તૈયાર કરી દેજો. મંદિરમાં ગુરુવંદના ક્યારે કરવામાં આવે છે? હા, હીર પટેલ માતાજી, બોલો. હિરણભાઈ કેશવી માતાજી, બોલો. હરે કૃષ્ણ માતાજી, મેં ગુરુવંદનાના પદ અને એના અર્થ માટે હેન્ડ રેઝ કર્યો હતો. અને આના માટે ગુરુવંદના સવારે આપણે દર્શન આરતી થાય એ પછી થાય છે. જી, દર્શન આરતી પછી થાય છે. બોલો માતાજી, ગુરુવંદના પદ અને અર્થ. બહાર નીકળ્યું આમાંથી બહુ આકરું. બોલવું છે તમારે માતાજી? અટેન્ડન્સ પછી. હા, અટેન્ડન્સ લિંક ભરી દેજો. હા, ઓકે, તો હવે કોઈને કોઈ ક્વેશ્ચન છે તો આપ કરી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હા, હરે કૃષ્ણ. માતાજી, મારું મ્યુટ હતું એટલે હું ના બોલી શકી. બોલું હવે આ પદ અને એના અર્થ.
માતાજી બોલો. શ્રી ગુરુ ચરણ પદ્મ કેવલ ભક્તિ સદ્મ બંધુ મોહી સાવધાન મતે આહાર પ્રસાદે પાઈ એ ભવ તરિયા જાય કૃષ્ણ પ્રાપ્તિ હય જાતે. એટલે એવું કે છે કે આધ્યાત્મિક ગુરુના ચરણ કમળોમાં આપણી ભક્તિમય સેવા નું નિવાસ સ્થાન છે અને એનું આપણે ખૂબ હું ખૂબ કાળજીથી એમના ચરણ કમળોને નમસ્કાર કરું છું. અને મારા પ્રિય ભાઈ એમની આધ્યાત્મિક ગુરુની કૃપાથી આપણે ભૌતિક દુઃખોના ભવસાગરને પાર કરી શકીશું અને કૃષ્ણ ભગવાનની પ્રાપ્તિ કરી શકીશું. હરે કૃષ્ણ. બરાબર છે માતાજી? બરાબર છે માતાજી. ઓકે, તો એના પછીના પણ બીજા 3 પદ છે, એટલે જેને પણ હવે દીક્ષા લેવાની છે તો આ તૈયારી તમે ખાસ કરી લેજો, કેમ કે આપણા અત્યારના જે પણ પ્રયાસ છે. હા બોલો માતાજી. માતાજી, આજે બધી તમે આજે ભાવાર્થ ને અર્થ જે તમે સમજાવ્યો અત્યારે એ કઈ હા. બુકમાં હશે? માતાજી અત્યારે જે આ ક્લાસ આપણો લેવાય છે ને એ લાઈવ છે, એ મુકાઈ જશે, તો એમાંથી પણ તમે સ્ક્રીનશોટ પાડીને કરી શકો છો, અથવા આપણી ઇસ્કોનની જે બુકો આવતી હોય છે ને એમાં મારી પાસે જે છે કહું તમને, ભજન સંગ્રહ છે, એમાં આનો મિનિંગ આપેલો છે. બરાબર. એમની પાસે છે એ બુક, પેલી વૈષ્ણવ સંકીર્તન કરીને એમાં છે. હા, તો એમાં છે અચ્છા. માતાજી 108 નંબરના પેજ ઉપર એમાં તમને આનો મિનિંગ મળી જશે. ઓકે, ઠીક છે માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, વૈષ્ણવ ગીત. બીજા કોઈને છે કોઈ ક્વેશ્ચન? હરે કૃષ્ણ માતાજી. હા બોલો માતાજી. બત્તીમાં તો આપણે ખાલી ગુરુના આખા ફરતે ઓર્ગન મતલબ એ રીતે જ કરવાની ને, 7 પ્રદક્ષિણા મુખ કે ચરણો ઉપર કેવી રીતે નહીં કરવાની ને? દીપની વાત કરો છો માતાજી? નહીં, અગરબત્તીની. અગરબત્તીની? હા, તો અગરબત્તી એમના મોઢા સુધી નહીં આપણે કરવાની, કેમ કે એનો ધુમાડો એમને પર જાય ને, એટલે અગરબત્તી મોઢા સુધી નથી કરવાની. આપણે ખાલી એના આખો વિગ્રહ કવર કરતા એ રીતે ફેરવી દેવાનું. એટલે ચરણોમાં ને એના નાભી ઉપર ની રીતે નહીં જાય ને? નહીં, હા, ભલે. અગરબત્તીમાં એ રીતે નહીં જાય. અગરબત્તીમાં તો આખું વિગ્રહ ને, અને દીપ કરીએ ને તો દીપમાં પછી એ રીતે થશે કે 4 વાર ચરણ કમળ, 2 વાર નાભી, 3 વાર મુખારવિંદ અને 7 વાર આખા વિગ્રહને. જી સમજાઈ ગયું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ રમેશ પ્રભુજી. મોબાઈલમાં બી વૈષ્ણવ ગીત ડાઉનલોડ કરશે ને તો બધા ભજનો બધું અંદર આવી જાય છે. મોબાઈલ ઉપર ડાઉનલોડ કરવું હશે થઈ જશે વૈષ્ણવ પ્રભુજી, ગીત. આપણે અહીંયા જે વંદના લેવાની છે ને એ ખાલી એના વર્ડિંગ નહીં, એના મીનિંગ પણ, એના અર્થ પણ લેવાના છે. તો અર્થ તમને એની પર નહીં મળે, અર્થ બુકમાં જ મળશે. એના મીનિંગ ખબર હોવી જોઈએ ને, એ તૈયાર કરવાના છે. ઠીક આપેલા છે. બરાબર. રોજે આપણે જે ગુરુ વંદના કરીશું, ઘરે આપણે કરીએ ને ગુરુ આરતી, તો એમાં એના અર્થની જરૂર નથી. એમાં 4 પદ છે, 4 પદ જ આપણે મોઢે કરવાના છે. પણ આ તો ઇનિશિયેશન વખતે પૂછે તો એના માટેની તૈયારી છે. મનામાંથી તમારો હરે કૃષ્ણ માતાજી. માતાજી. મારે એમ પૂછવું હતું કે એક છે ને વૈષ્ણવ એપ છે, એની અંદર અર્થ સાથે બધું જ આવે છે. આપણા વૈષ્ણવોના સોંગ પણ આવે છે, દરેક પ્રાર્થના પણ છે, અને દરેક પ્રાર્થનાના ગુજરાતીમાં જ અર્થ છે. અચ્છા, કઈ વેબસાઈટ કીધી માતાજી? એપ્લિકેશન છે. વૈષ્ણવ એપ્લિકેશન છે. વૈષ્ણવ એપ્લિકેશન છે. આપણું તિલક Okay. દોરેલું છે ને મૃદંગા દોરેલું છે, બ્લુ કલરનું, એવી એપ છે. ગૂગલ પ્લે સ્ટોર માંથી તમને મળી જશે. ઓકે. એમાં આ બધા જ આપણા ભજન છે, બધા જ ભજનના અર્થ છે, બધી જ આપણી પ્રાર્થનાઓ છે, અને બધી જ પ્રાર્થનાઓના અર્થ છે ટોટલી ગુજરાતીમાં છે. અચ્છા. આભાર માતાજી તમારો. લિંક હરે કૃષ્ણ માતાજી. આ બુક છે, આ દેખાય છે, આમાં છે માતાજી છે. આ નહીં જો. હા, એટલે ના, એટલે મેં તો કોઈને જોવી હોય ને તો ખ્યાલ આવે એટલે. હા. ગૌડીય વૈષ્ણવ આચાર્યોના ભજન સંગ્રહ. આ હું હમણાં જ ઇસ્કોનમાંથી પરચેસ કરીને લાવી. પણ આ તો કેવું, જે ના જઈ હિન્દીમાં બી આવે છે માતાજી, મારી કાન છે મોબાઈલમાં લોડ કરેલી, એમાં બી છે ભાવ સાથે. હા, છે હિન્દીમાં. હરે કૃષ્ણ. તમારો ક્વેશ્ચન હતો. હા, એટલે આપણે
મંદિરમાં એટલે પ્રશ્નો પૂછે ત્યારે આ ગુરુ પૂજાની રીત તમે કીધી, પણ ઘરે ધારો કે પૂજા કરવી છે તો ધૂપ દીપ અને પુષ્પ આપણે જે રીતે કરીએ છીએ પ્રણામ ને એ રીતનું કરીએ તો ચાલે ને એમ? ચાલે માતાજી. આમાં મંદિરમાં જે કરે છે એટલે આખું કેવું બધાનું નોલેજ આવે ને. બધા તો કઈ મંદિરે ડેલી જતા ના હોય કે ગુરુવંદનામાં હાજર ના રહેતા હોય, એટલે આ વિસ્તૃત વર્ણન કરીને પ્રોગ્રામ તૈયાર કર્યો છે. બટ આપણે ઘરે જે કરીએ છીએ એમાં ઘરે આપણે ફૂલ હોય, દીપ હોય અને ધૂપ હોય, તો એટલાથી પણ ચાલી જશે. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. છે બીજા કોઈને કોઈ ક્વેશ્ચન? નહીં તો પછી આપણે કન્ક્લુડ કરીએ. હરે કૃષ્ણ માતાજી. હા માતાજી. એટલે આપણે ઘરે કરીએ તો આપણે આમ તો મંગલા આરતી કરીએ છીએ, બરાબર? તો શૃંગાર આરતી પછી મંદિરોમાં થતી હોય છે, તો આપણે શૃંગાર આરતી કરીને કરવાનું કે ડાયરેક્ટ પછી કરી શકે? કેવી રીતે હોય છે જરા ઘર માટે કહેજો ને. માતાજી જો આમાં એવું છે કે ઘર માટે એવા કોઈ ખાસ નીતિ નિયમો નથી, કેમ કે ગૃહસ્થ હોય, નોકરી કરતા હોય, કામ ધંધો હોય, ગૃહિણી હોય તો એમના કામમાં હોય, એટલે જે મંદિર પ્રમાણે આપણે સિક્વન્સ લેવા જઈએ તો પોસિબલ નથી થવાની ને. તો આપણે આપણી રીતે જ્યારે મંગલા આરતી કરતા હોઈએ કે ઘરની આપણી જે પૂજા કરીએ છીએ એ વખતે ગુરુ પૂજા કરી લેવાની છે. ઓકે માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એ મંદિરમાં તો બધી જે નિયમ પ્રમાણે ટાઈમ ટુ ટાઈમ થાય છે, આપણાથી એ ઘરે શક્ય નથી ને, એટલે ગૃહસ્થ માટે થોડી ઘણી છૂટછાટ છે. જોડાઈ રહેવા બદલ આપ સર્વેનો આભાર. હા અનિતાબા, તમે મને ક્વેશ્ચન હરે કરશો? કૃષ્ણ માતાજી. માતાજી કાલે શું સેશન છે? ક્યારે? સવારે? કાલે સવારે આપણે આમાં ઇનિશિયેશનમાં 3 days છે ને. હમણાં આપણે પ્રભુપાદજી ઉપરનું છે 3 દિવસ, અને એના પછીથી ભાગવતમ ચાલુ થશે. એટલે અત્યારે કાલે પાછું હજી આપણે તમે જ લેશો ને કાલે? ના ના ના, કાલે હું નથી લેવાની. હું હવે પછી ભાગવતમમાં આવીશ. એવું છે? હા. હરે કૃષ્ણ. તમે નહોતા માતાજી મીટિંગમાં? મારો લાઈવ કોણ ઓફ ના કરશે? નથી હું